श्री कृष्णम वंदे जगतगुरु। बाबरेश्वर संस्कृत महाविद्यालय द्वारा ऑनलाइन लेक्चर की श्रेणी में सर्वे ऋषिकुमारों स्वागत है। सर्वे ने जय श्री कृष्ण। आज आप प्रथम एक धोरण 9 गणित विषय में सौथी पहलू प्रकरण है, पहलो पाठ है महान भारतीय गणितज्ञों, भारतना महान गणितज्ञों विषे बात करवानी छे। आज एना विषे शीखवानो छे। सौथी पहला तो आ प्रकरण में कया कया मुद्दा विषे बात करवानी छे ए विषे बात करिए। तो सौथी पहला गणितनु महत्व शुं छे, त्यारबाद आपणा भारतीय गणितज्ञों जे महान गणितज्ञों विषे बात करवानी छे, ए 7 થી 8 જેટલા गणितशास्त्रीओ विषे भणवानुं छे। त्यारबाद तेणे करेली खूबज उपयोगी अने गणितना पायानी मूलभूत जे पद्धतिओ छे ए शीखवानी छे। तेमा आगळ जता आपणे श्रीधराचार्यनी जे पद्धति समझवाना छे, 10 ગુણોત્તરી संख्या ए छे, पछी तेनुं ज आपेलुं संख्याना योगनुं सूत्र, वर्गो माटेना योगनुं सूत्र, पछी महावीराचार्ये एलसीएम लसानी शोध करेली हती ए सूत्र आपणे शीखवानुं छे। साथे भास्कराचार्ये पण आपेली पाईनुं कई रीते मानवृत नक्की कर्युं हतुं ए विषे आपणे भणवानुं छे। तो भारतना गणितशास्त्रीओ विषे बात करिए ए पहेला आपणा जीवनमां गणितनुं शुं महत्व छे एना विषे बात करिए। पहेला तो आपणा शास्त्रे बहु सरस गणितने मान आप्युं छे, તમારા જ પાઠ્ય બધા પાસે પાઠ્યપુસ્તક છે, તો એ પાઠ્યપુસ્તકમાં પ્રાસ્તાવિકમાં સૌથી પહેલો શ્લોક, યથા શિખા મયુરાણામ નાગાનામ મણયો યથા તદવદ વેદાન શાસ્ત્રાણામ ગણિતમ મૂર્ધની સ્થિતમ, કેટલી સરસ વાત કરી છે। શું કહે છે કે વેદાંત જ્યોતિષમાં ગણિત શાસ્ત્રનું મહત્વ બતાવતા કહેવામાં આવ્યું છે કે જેવી રીતે મયુરો એટલે કે મોરની કલગી અને સર્પોના મણી સર્વોચ્ચ સ્થાન પર રહે છે, તેવી રીતે બધા વેદાંગોમાં ગણિતનું સ્થાન કેવું છે, સર્વોપરી છે, સૌથી ઉપરના સ્થાન પર ગણિત વિરાજે છે। અને તમે જ વિચારો આપણા જીવનમાં ક્યાં ગણિત નથી। આપણે સવારે ઉઠીએથી લઈને સાંજે સૂઈએ, જન્મથી લઈને મૃત્યુ સુધી આપણી સાથે ગણિત સંકળાયેલું છે। પરીક્ષામાં 2 માર્કમાં પ્રશ્ન પૂછાય છે કે તમારા શબ્દોમાં ગણિતનું મહત્વ દર્શાવો, તો એ જ આપણો બીજો પોઈન્ટ છે। શું કહે છે કે જગતની બધી જ વસ્તુમાં ગતિ છે, કોઈ વસ્તુ સ્થિર નથી, બધા ફરે છે, છેવટે પૃથ્વી પણ ફરે છે। ગતિનો સંબંધ કેની સાથે છે, ગણના સાથે છે। ગણન કાર્ય એ ગણિતનો વિષય છે, જેમ સૂર્ય ચંદ્ર નક્ષત્ર ગ્રહ અને પૃથ્વીની ગતિના જ્ઞાનથી જ સૂર્યોદય સૂર્યાસ્ત સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણ પૃથ્વીની પરિક્રમાનું જ્ઞાન થાય છે। તમને ખ્યાલ છે કે સૂર્યોદય કેટલા વાગે થાય છે, સૂર્યાસ્ત કેટલા વાગે થાય છે, આ બધી ગણતરી આપણને ખબર છે કઈ રીતે થાય છે। પૃથ્વી ધરીભ્રમણ પણ કરે છે અને પરિભ્રમણ પણ કરે છે અને પરિક્રમણ પણ કરે છે। એક વર્ષ કેટલા દિવસનું હોય, 365 દિવસનું હોય, તો આ બધી ગણતરી ગણિત સાથે સંયોજાયેલી છે। એટલે જે જે ક્રિયાઓ થાય છે એમાં કેવું છે, ગણિત સંયોજિત છે। જ્યોતિષશાસ્ત્ર ગણિત પર જ નિર્ભર છે, સ્થાન અને સમયનું નિર્ધારણ પણ ગણિત આધારિત જ છે, અને આ જ્ઞાન માટે ગણિતની આવશ્યકતા ખૂબ જ જરૂરી છે। જ્યોતિષશાસ્ત્રનું પાયામાં કોણ છે, ગણિત છે। જો ગણિત ના આવડતું હોય તો જ્યોતિષશાસ્ત્ર ના આવડે, અને એના વિના શક્ય નથી। એટલા માટે ગણિતનું મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ કેટલું છે એ દર્શાવે છે। અને એક બીજી વાત કે ગણિતના માધ્યમથી જ ગતિની સ્પષ્ટતા આપી શકાય છે, આમ ગણિત એ વિજ્ઞાનની આધારશિલા છે। ગણિત અને વિજ્ઞાન કેવા છે, એકબીજાના પૂરક છે, બંને એકબીજા સાથે જોડાયેલા છે, અને વિજ્ઞાનની આધારશિલા કોણ છે, ગણિત। ખ્યાલ આવે છે? તો આ જ ગણિતનું મહત્વ આપણને દર્શાવવામાં જે લોકોએ મદદ કરી છે તેવા આપણા ગણિતજ્ઞોમાં સૌથી વિદ્વાન અને સૌથી જૂના, જેને આપણે ઝીરોની શોધકર્તા તરીકે પણ ઓળખીએ છીએ, એવા ગણિતશાસ્ત્રી પંડિત આર્યભટ્ટ। ખૂબ જ વિદ્વાન આર્યભટ્ટની એક વિશેષતા હતી
કે તેઓ માત્ર 23 વર્ષના હતા ને ત્યારે જ એણે આર્યભટ્ટીય નામનો ગ્રંથ લખી નાખ્યો હતો. તમે ફલક ઉપર જોઈ શકો છો કે જે ગણિતજ્ઞનું નામ છે એ અલગ અલગ માહિતી આપેલી છે. આ કરવાનું કારણ એ છે, તમારે પણ આ કરવાનું છે, દરેક ગણિતજ્ઞની સાથે તેની જે મુખ્ય વાત હોય એને આપણે આ કોષ્ટકમાં સમાવિત કરવાની. કારણ કે પરીક્ષામાં તમારે મોટા પ્રશ્નોમાં કોઈ પણ એક ગણિતશાસ્ત્રી વિષય પૂછાય, અથવા તો એક માર્કમાં તેની કોઈ પણ જન્મ સ્થળ પૂછાય, જન્મ સમય પૂછાય, તેને કરેલી શોધ પૂછાય, તેણે રચેલા ગ્રંથો પૂછાય, તો આવી રીતે કોષ્ટક હોય તો તમને સહેલાય. એટલા માટે જો સરળ રીતે પાકું કરવું હોય તો આવી રીતે કોષ્ટક બનાવી લેવું, જેથી કરીને તમને ગોખવું ન પડે અને પાકું રહી જાય અને એ પણ સહેલાય. બરાબર, આપણી પાસે જન્મ અને મૃત્યુ, જન્મ સ્થળ, માતા પિતા, અહીંયા આપણે પાઠ્યપુસ્તકમાં આર્યભટ્ટના માતા પિતાનો ઉલ્લેખ થયો નથી, પણ ગૂગલમાંથી આપણે ગોતીએ તો ખ્યાલ આવે છે. ને ઉલ્લેખ થયો નથી એનું કારણ એવું છે કે આર્યભટ્ટ વિશેની માહિતી ખૂબ જ ઝવલ્લે અને ખૂબ જ ઓછી મળી છે. બાકી બધા ગણિતશાસ્ત્રીઓ છે એના માતા પિતાના નામ આપેલા છે અને એ પરીક્ષામાં પૂછાય પણ છે. તો એ બાબતને આપણે આવી રીતે કોષ્ટકમાં રખેલી હોય તો સીધી યાદ રહી જાય. બરાબર છે, એટલે તમારે પણ નોટબુકમાં આવી રીતના દરેક ગણિતજ્ઞ હોય એની સાથે કોષ્ટકની માહિતી લેવાની છે. જોઈએ, આર્યભટ્ટ વિશે વાત કરીએ તો સૌથી મહાન ગણિતશાસ્ત્રીઓમાં તેઓનું નામ આવે છે. તેમનો જન્મ ઈસવીસન 476માં પાટલીપુત્રમાં થયો હતો. પાટલીપુત્ર એટલે હાલનું બિહારનું પટના, જે રાજધાની છે તે. મેં વાત કરી એ જ રીતે 23 વર્ષના હતા ત્યારે જ આર્યભટ્ટીય નામનો ગ્રંથ લખ્યો હતો. તેને ગ્રંથને 4 ભાગમાં વિભાજિત કર્યા હતા. કયા કયા ભાગમાં વિભાજિત કર્યા હતા? ગીતિકાપાઠ, ગણિતપાદ, કાલક્રિયાપાદ અને ગોલપાદ, આ 4 ભાગમાં એણે વિભાજિત કર્યા હતા. હવે આર્યભટ્ટીય જે ગ્રંથ છે એમાં ટોટલ 121 શ્લોક હતા. હવે 121 શ્લોકને કઈ કઈ રીતે વિતરિત કર્યા હતા? તો સૌથી પહેલાં ગીતિકાપાઠમાં 13 શ્લોક હતા, ગણિતપાદમાં 33 શ્લોક, કાલક્રિયાપાદમાં 25 અને ગોલપાદમાં 50 શ્લોક આપેલા છે. આમ ટોટલ આર્યભટ્ટીય ગ્રંથમાં કુલ 121 શ્લોકોનો સમાવેશ કરવામાં આવે છે. એટલા માટે દરેક ભાગને આપણે અત્યારની રીતે સમજીએ ને તો બીજગણિત, અંકગણિત, ભૂમિતિ એ રીતે અલગ અલગ પાડી દીધા હતા. હવે આર્યભટ્ટીય આ 4-4 ભાગમાં આપણને કેની માહિતી આપેલી છે? તો કે આર્યભટ્ટીય ગ્રંથમાં સંખ્યા, સંખ્યા સ્થાનનું નિરૂપણ, વર્ગ, ઘન, વર્ગમૂળ, ઘનમૂળ, ત્રિકોણ, વર્તુળ અને સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સાથે સાથે પાઈનું મૂલ્ય પણ આર્યભટ્ટે આપેલું છે. મિત્રો, આટલા વર્ષ જૂના, આટલી સદીઓ પહેલાં પાઈનું મૂલ્ય 4 દશાંશ સ્થળ પછી 4 રકમ સુધી આપેલું હતું આર્યભટ્ટે. એનો ઉલ્લેખ ભાસ્કરાચાર્યએ કરેલો છે. ત્યારબાદ ત્રિકોણમિતિ, શ્રેઢી ગણિત, ત્રિરાશી, વ્યસ્ત ત્રિરાશી, પંચરાશી, સપ્તરાશી, યુગપત સમીકરણ વગેરે બાબતોનો સમાવેશ કેમાં કરવામાં આવે છે? આર્યભટ્ટીય ગ્રંથમાં કરવામાં આવે છે. ત્યારબાદ શું કહે છે? પ્રસિદ્ધ ગણિતશાસ્ત્રી ભાસ્કરાચાર્ય પ્રથમે આર્યભટ્ટીય ઉપર લખેલ ભાષ્યમાં નીચેની બાબતોનો ઉલ્લેખ પણ જોવા મળે છે. ભાસ્કરાચાર્યએ આર્યભટ્ટીય ઉપર એક ભાષ્ય રચેલું હતું, તેમાં અલગ અલગ બીજી કઈ શોધ કરેલી છે તેની આપણને માહિતી આપી છે. એમાં સૌથી પહેલાં આર્યભટ્ટે પોતાની મૌલિક રીતે જે વણાંક પદ્ધતિ આપેલી છે એ ખૂબ સારી રીતે સમજાવેલી છે. ભાસ્કરાચાર્ય શું કહે છે? તો કે સંખ્યાઓને વ્યક્ત કરવાની વણાંક પદ્ધતિ જે આર્યભટ્ટની મૌલિક શોધ છે. ત્રિરાશી, પંચરાશી, સપ્તરાશી વગેરેના નિયમો સર્વપ્રથમ કોણે આપ્યા હતા? આર્યભટ્ટે જ આપ્યા હતા. અને આર્યભટ્ટ 4 દશાંશ સ્થળ સુધી પાઈનું મૂલ્ય પણ જણાવે છે. આપણને ખબર છે પાઈનું મૂલ્ય કેટલું છે? 3.14. હવે આ મૂલ્ય આજથી સદીઓ પહેલાં 3 દશાંશ સ્થળ પછી 4 રકમ સુધી કોણે આપેલું છે? આર્યભટ્ટે. મિત્રો, તમે વિચારી શકો કે આટલી સુખ સુવિધા, અત્યારે આપણી આટલી ટેકનોલોજી અને વિજ્ઞાનની મદદથી શોધ થાય છે, એ સમયે તો કંઈ પણ આવી મદદ વિના આ શોધ કરવી એ કેટલું કઠિન કાર્ય હશે. છતાં પણ આવા મહાન પંડિતોએ આપણને જે આવી મદદ કરેલી છે તેની પંડિતાઈથી, તેની એટલા વિદ્વાન હતા કે તેઓએ
આટલી સૂક્ષ્મ પદ્ધતિ, આટલી સૂક્ષ્મ ગણતરી પણ ખૂબ જ સહેલાઈથી આપણને રજૂ કરી છે, અને એ જ પદ્ધતિનો ઉપયોગ કરીને આધુનિક ગણિત રચવામાં આવે છે. આગળ આપણે જોઈશું, ભાસ્કરાચાર્યએ જ પાસ્કલની માહિતી આપેલી છે, પણ આધુનિક ગણિતશાસ્ત્રીઓએ પોતાનું નામ બેસાડીને પોતે આગળ ગણિત પદ્ધતિ શોધી છે એવું બતાવે છે. પાયથાગોરસની પણ માહિતી સૌથી પહેલાં આપણે જ શોધેલી હતી, ત્યારબાદ પાયથાગોરસનો પ્રમેય એવી રીતે માહિતી આવે છે. પણ ખેર એ વાત જવા દઈએ, પણ આપણને જ્ઞાન આવે, આપણને સમજ આવે કે આ બધી શોધ આપણા શાસ્ત્રમાં આપણા ગણિતશાસ્ત્રીઓએ, આપણા ઋષિમુનિઓએ કરેલી છે, અને એને આપણે માન આપીએ, એને આપણે શીખીએ, એ જરૂરી છે. બીજું શું કહે છે ભાઈ, પાયની શોધ કઈ રીતે થઈ હતી? તો કે આપણને ખબર છે કે પરિઘના છેદમાં વ્યાસ, પરિઘ ભાંગ્યા વ્યાસ કરવાથી આવી શોધ સૌ પ્રથમ કોણે કરી હતી? આર્યભટ્ટે જ કરી. સાથે સમીકરણની રીત આપણે જી એ એક્સ પ્લસ બીવાય બરાબર સી, આ જે સમીકરણની પદ્ધતિ છે એની શોધ પણ કોણે કરી હતી ઉકેલવાની? તો કે આર્યભટ્ટે કરી હતી. ત્રિકોણમિતિમાં, ભૂમિતિમાં ત્રિકોણનું ક્ષેત્રફળ તેમજ જીવા અને વ્યાસના સંબંધમાં અનેક સિદ્ધાંતો પણ આર્યભટ્ટે આપ્યા હતા. ત્રિકોણમિતિના કઈ રીતે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું, ત્રિકોણની પરિમિતિ, આ બધી જ બાબત માટે અલગ અલગ સિદ્ધાંતો આપનાર પણ આપણા મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ હતા. માત્ર ગણિતમાં જ નહીં, તેનું પ્રદાન બીજા શાસ્ત્રમાં પણ છે, અને એ એક મુખ્ય શાસ્ત્ર છે ખગોળશાસ્ત્ર. માહિતી મેળવીએ, ખગોળશાસ્ત્રમાં પૃથ્વી ગોળ છે તેવું સૌ પ્રથમ કહેનાર આર્યભટ્ટ હતા. ગ્રહો સ્વયં પ્રકાશિત નથી, પરંતુ ગ્રહનો જે ભાગ સૂર્ય તરફ હોય છે તે ભાગમાં સૂર્યપ્રકાશ દેખાય છે, આવી માહિતી પણ વિશ્વને કોણે આપી હતી? આર્યભટ્ટે આપી હતી. સૂર્ય સ્થિર છે અને ગ્રહો તેની આસપાસ પરિભ્રમણ કરે છે તે પણ આર્યભટ્ટે જ બતાવ્યું છે, અને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણના કારણોની જાણકારી પણ આર્યભટ્ટે આપણને આપેલી છે. આર્યભટ્ટ તેમના ગણિતના જ્ઞાનથી દેશ વિદેશમાં પ્રસિદ્ધ હતા. માત્ર ભારતમાં જ નહીં, તેની વિખ્યાતિ દેશ વિદેશમાં પણ હતી, અને તેના સિદ્ધાંતોની મદદથી અનેક ગણિતશાસ્ત્રીઓએ પોતે ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. માત્ર પ્રાથમિક માહિતી જ નહીં, પોતે ઘણી શોધ કરી છે, અને એ શોધનો ઉપયોગ કરીને બીજા ગણિતશાસ્ત્રીઓને પણ તેઓ મદદરૂપ થયા છે, અને હજી પણ થતા રહેશે. આપણા દેશે, ભારત દેશે ખાસ એક માર્કમાં પૂછાય છે પ્રશ્ન કે 19 એપ્રિલ 1975ના દિવસે છે સૌ પ્રથમ ઉપગ્રહ છોડવામાં આવ્યું, એનું નામ શું આપવામાં આવ્યું હતું? આર્યભટ્ટ. જે મહાન ગણિતશાસ્ત્રી છે તેમને યાદ કરી, તેમની યાદીમાં તેમને સન્માન આપી અને આપણે ઉપગ્રહ સૌ પ્રથમ છોડવામાં આવ્યો હતો. તો આ આર્યભટ્ટ વિશે વાત કરી. હવે વાત કરીએ વરાહ મિહિર, એક બહુ સારા ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ પછીના સમયમાં આપણી વચ્ચે આવેલા, અને ખૂબ જ જૂના અને ખૂબ જ વિદ્વાન વરાહ મિહિર વિશે વાત કરીએ. વરાહ મિહિર છે એ મધ્યપ્રદેશના ઉજ્જૈનના એક 20 કિલોમીટર દૂર કાયતિકા ગામમાં તેમનો જન્મ થયો હતો. તેમનો જન્મકાળ લગભગ 5મી શતાબ્દીના અંતમાં, એટલે કે ઈસવીસન 499 થી 556 સુધીનો માનવામાં આવે છે. જો અટકળ છે આ, કારણ કે ખૂબ જ જૂની માહિતી હોવાથી આપણને સ્પષ્ટ માહિતી મળતી નથી તેઓના પુરાવા, છતાં પણ આપણે એનો જન્મકાળ ક્યાંથી ક્યાંનો ગણીએ છીએ, 499 થી 556 સુધી. તેમના માતા પિતા બંને સૂર્યના ખૂબ જ ઉપાસક હતા. માતાનું નામ હતું સત્યવતી દેવી અને પિતાનું નામ હતું આદિત્યદાસ. એક માર્ગમાં ગણેશશાસ્ત્રીના માતા પિતાના નામ પણ પૂછાય છે, એટલે યાદ રાખજો. એક માર્ગમાં જન્મસ્થળ પણ પૂછાય, જન્મ સમય પણ પૂછાય, તારીખ, સાલ, સ્થળ અને માતા પિતાનું નામ. આ પ્રાથમિક માહિતી આપણને ખબર હોવી જોઈએ, અને એ પ્રાથમિક માહિતી આપણે આવી રીતે કોષ્ટકમાં તૈયાર કરી હોય તો સરળ રીતે યાદ કરવાનું, બાકી આવી રીતે 8-8 જણાનું ગોખવા બેસો તો ભેગું થઈ જાય છે. હવે તેણે કરેલી શોધ, છ ગ્રંથો એણે લખ્યા હતા. મેઇન 6 ગ્રંથ એણે લખ્યા છે. કયા કયા છે? તો કે પંચસિદ્ધાંતિકા, બૃહદજાતક, બૃહદયાત્રા, યોગયાત્રા, વિવાહપટલ, બૃહદ સંહિતા. આ 6 ગ્રંથની રચના કરનાર કોણ હતા? વરાહ મિહિર. હવે આ પણ પ્રશ્ન તમને બે રીતે પૂછાઈ શકે, કાં તો વરાહ મિહિરનું
નામ આપે અને તમને કહે કે ગ્રંથની કયા કયા ગ્રંથની શોધ કરી, અથવા તો ગ્રંથનું નામ આપે અને તમને સામે આપે કે ભાઈ આ ગ્રંથના રચયિતા કોણ હતા, તો આ પણ માહિતી યાદ કરવાની રહે કે ભાઈ વરાહમિહિરે રચેલા ગ્રંથો કયા છે, તો કે પંચસિદ્ધાંતિકા, બૃહદ જાતક, બૃહદ યાત્રા, યોગ યાત્રા, વિવાહપટલ અને બૃહદ સંહિતા. હવે એમાં સૌથી પહેલાં જે પંચસિદ્ધાંતિકા ગ્રંથ છે, નામ ઉપરથી જ ખ્યાલ આવે કે એમાં પાંચ સિદ્ધાંતની વાત કરેલી છે. એ ક્યાં પાંચ સિદ્ધાંતની વાત કરેલી છે? તો એ જોઈએ કે ભાઈ બંને ગ્રંથ ખૂબ જ પ્રસિદ્ધ હતા, એક તો પંચસિદ્ધાંતિકા અને એક બૃહદ સંહિતા. આ બંને ગ્રંથ વરાહમિહિરના ખૂબ જ પ્રસિદ્ધ ગ્રંથો હતા. અને એક વરાહમિહિરની ખાસિયત હતી કે તેઓએ જે શોધ કરેલી છે એમાં આધુનિક ગણિતની પણ છટા જોવા મળે છે. ખૂબ જ ભવિષ્યનું વિચારીને તેણે શોધ કરી હતી અને તે પદ્ધતિ અત્યારના પણ ઉપયોગમાં આવે છે. પંચસિદ્ધાંતિકા ગ્રંથમાં પાંચ સિદ્ધાંતો મુખ્ય છે. કયા કયા છે? પૌલિશ, રોમક, વશિષ્ઠ, સૌર અને પિતામહ. આ પાંચ સિદ્ધાંતો પંચસિદ્ધાંતિકા ગ્રંથમાં આપેલા છે. હવે વરાહમિહિરના આ ગ્રંથમાં આપણને માહિતી કેની મળે છે? તો કે ત્રિકોણમિતિ સંદર્ભે ઘણા સૂત્રો મળે છે. ચોથો અધ્યાય છે જે ગ્રંથનો, એમાં આપણને ત્રિકોણમિતિ સંદર્ભે અનેક સૂત્ર વરાહમિહિરે આપણને શોધેલા છે જે આપણને મળે છે. વરાહમિહિરે જ્યોતિષની સાથે સાથે ખગોળ વિજ્ઞાન, નક્ષત્ર વિજ્ઞાન, વનસ્પતિ વિજ્ઞાન, ભૂગોળ, પ્રાણીશાસ્ત્ર, કૃષિ વિજ્ઞાનમાં પણ ખૂબ જ જ્ઞાતા. જો મિત્રો, વિદ્વાન માણસની એક ઓળખ છે કે તે એક કરતાં વધારે વિષયમાં, એક કરતાં વધારે કલામાં ઉત્કૃષ્ટ હોય વિદ્વાન. પણ ત્યારના સમયમાં હું ફરી પાછો ઉલ્લેખ કરું છું કે કોઈ સુખ સુવિધા હતી નહીં, છતાં પણ તેઓએ પોતાની બુદ્ધિમત્તાથી જે શોધ કરેલી છે એ ખૂબ જ ઉત્કૃષ્ટ છે અને અત્યારના સમયમાં પણ કામ લાગનારી છે. અત્યારે તમને કોઈ મળી જાય કે ભાઈ એસ્ટ્રોલોજરે હોય, એસ્ટ્રોનોમરે હોય, બોટનિસ્ટ પણ હોય, સાથે સાથે એક સરસ મજાનો આર્ટિસ્ટ પણ હોય, તેને આપણે કેટલી માનની નજરથી જોઈએ. ખૂબ જવલ્લે જોવા મળે કે એ બધી વિદ્યાઓમાં કેવા હોય, એકદમ વિદ્વાન. પણ અહીં જોઈએ તો વરાહમિહિર સાથે સાથે ખગોળ વિજ્ઞાન, નક્ષત્ર વિજ્ઞાન અને વનસ્પતિ વિજ્ઞાન, ભૂગોળ, પ્રાણીશાસ્ત્ર અને કૃષિ વિજ્ઞાનના પણ જ્ઞાતા હતા. આના ઉપરથી આપણે તેની પંડિતાઈ નક્કી કરી શકીએ કે તેઓ પોતાના ક્ષેત્રમાં કેટલા ઉત્કૃષ્ટ હતા અને કેટલા વિદ્વાન હતા. બીજું શું કહે છે? આ બધા વિષયો ઉપર તેમણે પોતાના ઘણા મંતવ્યો રજૂ કર્યા છે, ઘણા વિચારો પ્રગટ કર્યા છે અને એ પણ અનેક ગ્રંથોમાં છપાયેલા છે. આ બધા ગ્રંથો પરથી આપણે પ્રાચીન ગણિતજ્ઞોની વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને અનુસંધાન વૃત્તિનું જ્ઞાન પણ પ્રાપ્ત થાય છે. જો કેટલી સરસ વાત કરે છે, એટલા પ્રાચીન ગ્રંથો, પ્રાચીન સમયમાં તેઓએ પોતે કામ કરેલું છે, છતાં પણ એનું દ્રષ્ટિકોણ કેવો છે? વૈજ્ઞાનિક છે. તેણે જે પણ લખ્યું છે એ ભવિષ્યને વિચારીને લખ્યું છે. વરાહમિહિરની વિશિષ્ટ પ્રતિભાને કારણે એમનું સ્થાન ભારતના ગણિતજ્ઞોમાં કેવું રહેશે? હંમેશા અગ્રગણ્ય રહેશે. વરાહમિહિરની વાત કર્યા પછી આપણે આગળ વધવાનું છે શ્રીધરાચાર્ય ઉપર. તો એ શ્રીધરાચાર્ય અને મહાવીરાચાર્યની વાત આપણે બીજા લેક્ચરમાં કરીશું. એમાં આપણે તેની જે શ્રીધરાચાર્યની મેં વાત કરી એ રીતે વર્ગોને સૂત્ર અને ઘનના વર્ગનું સૂત્ર છે એ આપણને આપેલું છે એ, અને દસ ગુણોત્તરી સંખ્યા એ પદ્ધતિ વિશે આપણે ભણવાનું છે. એ પછી મહાવીરાચાર્યએ જે એલસીએમની શોધ કરેલી છે એના વિશે આપણે શીખવાનું છે અને તેના ગ્રંથોની વિશે માહિતી મેળવવાની છે. તો આ બે ગણિતશાસ્ત્રીઓ વિશે આજના લેક્ચરમાં આપણે વાત કરી. આવતા લેક્ચરમાં હવે આપણે બીજા ગણિતશાસ્ત્રીઓ અને તેની શોધ વિશે વાત કરીશું. તમારા અભ્યાસ માટે, તમારા સ્વાધ્યાય માટે કોષ્ટક તો બનાવવાનું જ છે. જ્યારે બધા જ ગણિતશાસ્ત્રીઓનું એક સાથે થઈ જાય તો તમારે આ તો બોર્ડની જગ્યાના અભાવે બધાનું ન લખી શકાય, એટલા માટે આપણે બે બે ત્રણ ત્રણ ગણિતશાસ્ત્રી લેશું અને લખતા જશું. પણ તમારે એક પેજમાં, એક મોટું પેજ લ્યો, ચાર્ટ પેપર લ્યો અથવા તો તમારું બુક લ્યો, એમાં આખામાં આખે આખું કોષ્ટક આઠે આઠ સાથે સાત ગણિતશાસ્ત્રીઓના નામ લખી અને આ રીતે કોષ્ટક તૈયાર કરો જેથી તમારે સરળતા રહે અને આગળ જતા પરીક્ષા સમયે પાકું કરવામાં પણ સહેલાઈ રહે. તો આજના લેક્ચરમાં સર્વેને જય શ્રી કૃષ્ણ.